બિરેનીને આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજે 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ. આ દિવસે જ ગોત્રી એસઆઈ હોસ્પિટલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી કરવામાં આવી છે. સાથે જ યોગા કરી અને શિબિરમાં કોર્પોરેટ નીતિન ડોંગા તેમજ ઉમંગ બ્રહ્મભટ્ટ પણ ઉપસ્થિત રહ્યા છે. હોસ્પિટલના કર્મચારીઓ સાથે જ ઉપસ્થિત રહી અને અહીંયા યોગા કરવામાં આવ્યા છે. આજ રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે એસઆઈ હોસ્પિટલ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે મહિલાઓ છે એ પણ ઉપસ્થિત થયા અને આપણી સાથે જે ડૉક્ટર છે એ પણ ઉપસ્થિત છે. આપણી સાથે વાત કરું છું સર, યોગ દિવસ આપણે યોગાથી કેટલું બોડીને ફાયદા થાય. સૌ પ્રથમ આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અને એના મહત્વ વિશે માહિતી આપું તો આજે 9મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે. યુનાઇટેડ નેશન્સ દ્વારા આ દિવસ જે છે સમગ્ર વિશ્વમાં યોગ વિશે લોકોમાં જાગૃતિ ફેલાય તેના માટે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ દિવસ 21 જૂન પસંદ કરવાનું ખાસ મહત્વ છે. વસંત સંપાત છે. આજથી સૂર્ય જે છે દક્ષિણાયન દક્ષિણ તરફ જે છે ગતિ કરતો હોય છે. આપણે બધા જ ઉત્તરાયણનું મહત્ત્વ જાણીએ છીએ. ઉત્તરાયણ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વનું છે, તેવી જ રીતે દક્ષિણાયન પણ ખૂબ જ અગત્યનો દિવસ છે. હવે સૂર્યનારાયણ જે છે આપણે આરોગ્યની પ્રાપ્તિ માટે આપણા શરીરની અંદર બળ આપે છે, એટલા માટે વિશ્વ યોગ દિવસ જે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 તારીખે જૂન મહિનાની અંદર ઉજવવામાં આવે છે. અને યોગનું મહત્ત્વ જો તમને કહું તો યોગ એક જીવનશૈલીનો ભાગ છે. આપણા દેશની અંદર 6 મુખ્ય જે દર્શનશાસ્ત્ર છે એની અંદરથી યોગ એક દર્શનશાસ્ત્ર છે, જીવન જીવવાની પદ્ધતિ છે. યોગ માત્ર અમુક પ્રકારની શારીરિક કસરતો અથવા તો માત્ર જે છે ઘણા બધા લોકો માત્ર એક જ અંગ ઉપર ધ્યાન અથવા તો કોઈ પ્રાણાયામ અથવા તો કોઈ આસન કે કસરત એ સ્વરૂપમાં સમજતા હોય છે, એવું નથી. અષ્ટાંગ યોગ છે જેની અંદર યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ આ માનવ જીવનના ઉત્કર્ષ માટેનો જે આપણું અંતિમ ધ્યેય છે. આપણે જે આટલા સમય પછી આપણને મનુષ્ય જન્મની પ્રાપ્તિ થઈ હોય છે તો એ ઉત્કૃષ્ટ મનુષ્ય જીવન જે છે એને સાર્થક બનાવીએ તેના માટે આપણને યોગ ખૂબ જ ઉપયોગી થાય છે. હોસ્પિટલ ખાતે જ્યારે યોગની વાત આવે તો સ્વાભાવિક છે કે લોકોની અપેક્ષા અને ગણતરી રોગની મુક્તિ માટે વધારે હોય છે, તો એના માટે અમે લોકો જીવનશૈલીજન્ય રોગો જે છે તેને નિવારણ માટે જેમ કે આર્થરાઇટિસ સાંધાના દુખાવા માટે જુદા જુદા યોગના આસન પ્રાણાયામ ધ્યાન વગેરે શીખવીએ છીએ. ત્યારબાદ હૃદય રોગ હાઇપરટેન્શન થાઇરોઇડની તકલીફ ડાયાબિટીસ અસ્થમા કેન્સર આ રીતે જીવનશૈલીથી થતા દરેક પ્રકારના રોગો માટે અહીંયા અલગ અલગ દિવસે અમે લોકો અલગ અલગ યોગનું સેશન રાખીએ છીએ અને 2005થી અહીંયા દરેક વ્યક્તિને કોઈપણ પ્રકારના ધર્મ નાતી જાતિ કે ESIS કે નોન ESISના ભેદભાવ વગર યોગ નિઃશુલ્ક શીખવવામાં આવે છે. હું ડૉક્ટર છું, આયુર્વેદની અંદર MD PhD કર્યું છે. યોગની અંદર ઘણા વર્ષોથી જે 2005થી અહીંયા યોગના ક્લાસીસ જે છે ચલાવું છું અને થેરાપ્યુટિક યોગ એટલે બીમારીમાંથી મુક્ત થવા માટે અને રોગ ન થાય તેના માટે ઉપયોગી યોગનું પણ અમે માર્ગદર્શન આપીએ છીએ. યોગના આ જે પહેલું છે એના વિશે તમે ખૂબ સરસ પ્રશ્ન કર્યો છે. ઘણા બધા જે છે અત્યાર સુધીમાં અલગ અલગ પ્રકારો કસરતના સ્વરૂપમાં આવી ગયા. એક્રોબેટિક્સ પણ ઘણા લોકોને જે છે તે યોગ જેવું લાગતું હોય કે ભાઈ આના અંદર પણ સંતુલન જાળવવાનું છે. જીમની અંદર જાય છે ઘણા બધા લોકો. આપણી પ્રાચીન કસરતો જે દંડ બેઠક કેવું હતું તે કરતા હતા. યોગ અને વ્યાયામ કોઈ પણ જે છે એની અંદર બે વસ્તુ મુખ્ય હોય છે. યોગની અંદર તમારા શરીરની સાથે સાથે મન અને આત્માનું જોડાણ હોય છે. તમારી અંતઃસ્રાવી ગ્રંથિઓ જે છે તે પણ એની સાથે જે છે એક્ટિવેટ થતી હોય છે, એટલે સમગ્ર શરીર ઉપર યોગની અસર થાય છે. જ્યારે કસરત જે છે તમે કોઈ પણ પ્રકારનું મ્યુઝિક સાંભળતા જીમની અંદર જે છે માત્ર એકમાત્ર ઉદ્દેશ્ય કે શરીર જે છે એને સુદૃઢ બનાવવું અને સારું દેખાવા માટે થઈ અને કરવામાં આવે છે, પણ તમે જોયું હશે કે એની સાથે સાથે લોકોની અંદર હિંસક વૃત્તિ વધે છે માનસિક રીતે જે છે. જ્યારે યોગ તમે કર્યા પછી માણસ જે છે એનું મન શાંત થાય છે,
યોગી હોય કે બીજાને ઉપયોગી બનવા માટે પ્રયાસ કરે છે. જ્યારે જિમની અંદર ગયા પછી માણસને બીજાને નુકસાન પહોંચાડવાની વૃત્તિ જે છે એ અજાણ્ય પણ વિકસિત થતી હોય છે. બીજું, યોગની અંદર જે આપણા બ્રાઉન એડિપોઝ ટિશ્યુ છે એનો ઉપયોગ થતો હોય છે. એટલે બ્રાઉન એડિપોઝ ટિશ્યુ આપણા શરીરની અંદર વધારાનો કચરો જે છે બનવા નથી દેતા, જેથી કરીને આજે આપણે જોઈએ છીએ કે જિમની અંદર કસરત કરનારા લોકોને પણ હાર્ટ એટેક આવે છે. તો યોગ જે છે એ યોગ કરનાર જે છે એના શરીરની અંદર બ્રાઉન એડિપોઝ ટિશ્યુનો વપરાશ થતો હોવાથી કોઈ પણ પ્રકારનું જે છે આડઅસર નથી થતી. ખૂબ કસરત કરો તમે તો એને કારણે ખૂબ ઘણા બધા પ્રકારના એસિડ્સ આપણા શરીરની અંદર જમા થાય છે, જે લાંબા ગાળે શરીરને નુકસાન કરે છે. માંસપેશીઓ તમે જિમમાં જ્યારે જવાનું છોડી દો છો ત્યારે તમારું શરીર જે છે ફરીથી વજન વધવાનું શરૂ થઈ જાય છે, એક ડિપેન્ડન્સી આવી જાય છે. જ્યારે યોગ તમે કોઈપણ જગ્યાએ અને મૃત્યુ પર્યંત જે છે કરી શકો એવી વસ્તુ છે.